पेज नंबर 270 उदाहरण नंबर एक टूका दाखला आपेला छे पहला भागीदारों आपवामां आवेला छे एम एन ओ केटला भागीदारों थया भागीदारों की संख्या छे 3 એ લોકોનો જૂનું પ્રમાણ આપવામાં આવેલું છે પહેલા આપેલું એને કયું પ્રમાણ કહેવાય નીચે આપેલા સંજોગોમાં નફા નુકસાનના નવા પ્રમાણની ગણતરી કરો શું માંગવામાં આવેલું છે નફા નુકસાનનું નવું પ્રમાણ અગત્યની નોંધ છે એમાં સૌથી પહેલી નોંધ જો દાખલામાં નવું પ્રમાણ આપવામાં ન હોય તો જૂનું પ્રમાણ એ દાખલામાં નવું પ્રમાણ આપે તો સૌ પ્રથમ લાભનું પ્રમાણ ત્રીજી નવી નોંધ આવે છે દાખલામાં લાભ કે લાભનું પ્રમાણ આપેલું ન હોય તો જૂનું પ્રમાણ એ નવું પ્રમાણ આ દાખલામાં જુઓ તો નવું પ્રમાણ આપેલું છે લાભ આપેલો છે લાભનું પ્રમાણ આપેલું છે નથી દાખલામાં લાભ કે લાભનું પ્રમાણ બેમાંથી કોઈ પણ વસ્તુ આપવામાં આવેલી નથી લાભ કે લાભનું પ્રમાણ આપવામાં ન આવે તો બોલો શું કહેવાય જૂનું પ્રમાણ એ જૂનું એ જ લાભનું એવું છે ત્રીજી નોંધ દાખલામાં લાભ કે લાભનું પ્રમાણ ન હોય તો જૂનું પ્રમાણ એ જ નવું ચલો કયો ભાગીદાર નિવૃત્ત થાય એમ નિવૃત્ત થાય તો નવું પ્રમાણ બરાબર બોલો કેટલું થશે પહેલો ભાગીદાર નિવૃત્ત થાય છે તો નવું પ્રમાણ કેટલું નંબર બે કોણ નિવૃત્ત થાય છે એન નિવૃત્ત થાય તો નવું પ્રમાણ બરાબર 4 જેમ હવે ઓ નિવૃત્ત થાય તો નવું પ્રમાણ બરાબર 4 જેમ એકદમ સરળ પ્રશ્ન આપવામાં આવેલો છે મોટા દાખલાની અંદર કામમાં આવશે ઉદાહરણ નંબર કેટલા ભાગીદારો આપેલા છે 3 હવે પ્રમાણ જો એ લોકોનું 4-1-2 થાય કે નહીં થાય એ પ્રમાણ એ લોકોનું ગણાશે શું કામ નહીં ગણાય તો પેલા જૂનું પ્રમાણ વ્યવસ્થિત મેળવવું પડશે પહેલો ભાગીદાર બોલો કયો આપવામાં આવેલો છે એમ એમનું જૂનું પ્રમાણ બોલો કેટલું એન અને બેના છેદમાં બધાના છેદ સરખા છે અહીંયા છેદમાં 9 અહીંયા છેદમાં આ બે સરખા થયા આ 3 છે ત્યાં કેટલા વડે ગુણાકાર કરો 3 વડે ગુણાકાર કરવાનો 3 વડે ગુણાકાર કરીએ તો છેદમાં 9 થઈ જશે ચલો પહેલામાં સેમ રહેશે બીજામાં શું થઈ જશે
બીજામાં થઈ જશે 3 ના છેદમાં સમજાણવા આ પ્રક્રિયા શું કામ કરવી પડી કારણ કે બધાના છેદ સરખા હતા છેદ સરખા કરવા માટે ચલો હવે નીચેના સંજોગોમાં નવું પ્રમાણ નક્કી કરો તો પહેલા આપણે લખીએ ભાગીદારો વચ્ચેનું કયું પ્રમાણ જૂનું પ્રમાણ કયા કયા ભાગીદારો છે m n અને કેટલો થાય દાખલામાં લાભ દેખાય છે લાભનું પ્રમાણ દેખાય છે તો જૂનું પ્રમાણ એ જ જૂનું પ્રમાણ એ જ એમ નિવૃત્ત થાય છે ને એમ નિવૃત્ત થાય તો નવું પ્રમાણ બરાબર બાકીના બે બચશે ને 3:2 નંબર બે હવે કોણ નિવૃત્ત થાય એન નિવૃત્ત થાય તો ચાર જેમ હવે ત્રીજો ઓ નિવૃત્ત થાય તો નવું પ્રમાણ બરાબર સમજાણવા ઉપરની જેવો સેમ દાખલો છે માત્ર આપણને પ્રમાણ જે છે એ વ્યવસ્થિત આપવામાં આવેલું હતું ઉદાહરણ નંબર 3 ભાગીદારો બોલો કયા કયા છે x y અને પ્રમાણ બોલો કેટલું છે x y z જૂનું પ્રમાણ 3:2:1 કોણ નિવૃત્ત થાય છે y આ y નિવૃત્ત થાય તો નવા ભાગીદાર કોણ કોણ ગણાય x અને z y ના નફા ભાગ પૈકી 1 ના છેદમાં 9 ભાગ કોને અને 2 ના છેદમાં 9 ભાગ નફા નુકસાન નું નવું પ્રમાણ શોધો પ્રવેશ પ્રકરણ હતું ને એ પ્રવેશ પ્રકરણ ની અંદર નવો ભાગીદાર દાખલ થાય તો એને નફામાં ભાગ મળે એ કોણ આપતા હતા જૂના તો જૂના ભાગીદારને શું થતો ત્યાં નિવૃત્તિ પ્રકરણમાં ભાગીદાર નિવૃત્ત થઈ જાય અથવા મૃત્યુ પામે છે એટલે ધંધામાંથી જતો રહેશે ધંધામાંથી જતો રહેશે તો હવે બાકીના ભાગીદારો છે એટલે બાકીના ભાગીદારો કયા કયા એનો ભાગ એને આપી દેશે તો પ્રવેશમાં નવા ભાગીદારને લાભ થતો હતો અહીંયા નિવૃત્ત સોરી પ્રવેશમાં નવા ભાગીદારને શું થતો હતો ત્યાં નિવૃત્તિમાં નિવૃત્ત ભાગીદારને શું થશે ઉલટું બોલો આ વાય નિવૃત્ત થાય છે તો વાય ને હવે નફો મળે કે ન મળે વાય પોતાનો નફો આપી દેશે વાય પોતાનો નફો કોને કોને આપી દે તો એક્સ અને ઝેડ ને શું થાય અને વાય ને શું થાય તો અહીંયા જે આપવામાં આવેલું છે ને વાય ના નફા ભાગ પૈકી 1 ના છેદમાં 9 અને 2 ના છેદમાં 9 એને શું ગણવામાં આવશે લાભ તો આ પ્રકરણમાં નવા પ્રમાણનું સૂત્ર હતું નવા પ્રમાણ માટેનો સૂત્ર બોલો શું હતો નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ પ્લસ પહેલો ભાગીદાર કોણ આવશે
ધારો કે દાખલામાં આ લાભ તૈયાર આપેલો છે, એ લાભ તૈયાર આપેલો ન હોય તો આવડે છે કોઈને લાભ નું સૂત્ર? નિવૃત ભાગીદાર નો નફા ભાગ ગુણ્યા લાભ નો આપેલો છે, આ પ્રમાણ છે, એની જગ્યા પર કયો શબ્દ વાપરી શકાય? ભાગ શબ્દ પણ વાપરી શકાય. ચલો x નો પહેલા જૂનો ભાગ કેટલો, વત્તા x નો લાભ, છેદની બંને રકમનો ગુણાકાર, ચોકડી ગુણાકાર, નવ તેરી છ, એકા બરાબર 33 ના છેદમાં x ની પછી બોલો y નહીં આવે, શું કામ? નિવૃત્ત થઈ જાય છે. x પછી કોણ આવશે? z નો પહેલા કયો ભાગ બોલો કેટલો, વત્તા બે ના છેદમાં, આ બે ના છેદમાં નવ ક્યાંથી આવ્યા? રકમમાં આપેલા છે, છેદ નો ગુણાકાર 56, ચોકડી ગુણાકાર 9 એકા 6 દુ બરાબર 21 ના છેદમાં 56, નવું પ્રમાણ બરાબર 33 જેમ 21. દાખલા નંબર 4. ભાગીદારો બોલો કયા કયા આપવામાં આવેલા છે? આનો ભાગ ચાલશે 33-21 નો? કેટલા વડે ભાગ ચાલે? 3 વડે. ભાગીદારો આપવામાં આવેલા છે ઓ બી અને સી, આપેલો એ પ્રમાણ કયું કહેવાય? કેટલું છે સરવાળો કેટલો થાય? ભાગીદાર કયો નિવૃત્ત થાય છે, એટલે કયો ભાગીદાર? પહેલો. તો નવા ભાગીદાર કોણ કોણ ગણાય? બી અને સી. બી અને સી, ઓ નો ભાગ બી અને સી 1:4 ના પ્રમાણમાં મેળવશે. આ 1:4 ને કહેવાય શું? 1:4 ને બોલો શું કહેવાશે? લાભ નું પ્રમાણ બરાબર 1:4. લાભ નું પ્રમાણ અને લાભ બંને એક કહેવાય, એક ગણાય. બી અને સી નું નફા નુકસાન નું નવું પ્રમાણ શોધો. તો નવું પ્રમાણ શોધવું હોય તો નવા પ્રમાણ નું સૂત્ર આવે, નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ પ્લસ, જૂનું આપેલું છે લાભ આપેલો છે, કોના પરથી મળશે? લાભના પ્રમાણ પરથી. તો પહેલામાં પહેલું કામ આપણે લાભના પ્રમાણ પરથી શું મેળવવાનો? લાભ બરાબર નિવૃત્ત ભાગીદાર નફા ભાગ ગુણ્યા લાભનું. નિવૃત્ત કોણ છે? તો લખાશે પહેલા ઓનો નફા ભાગ ગુણ્યા લાભ નો કયા કયા ભાગીદાર ને લાભ થશે? પહેલો બી અને બીજો ઓ નો નફા ભાગ. તો બંનેમાં કેટલા લખાય? હવે ગુણ્યા શું છે? કેટલું છે બરાબર? કેટલા લખાય? હવે આમાં
ચોકડી ગુણાકાર કરવાનો? ચોકડી ગુણાકાર ક્યારે કરવાનો? નિશાની કઈ કઈ હોય? પ્લસ અથવા માઈનસ. અંશ નો ગુણાકાર અંશ માં ને છેદ નો ગુણાકાર ચાર એકા દસ, પાંચ ચાર ચોક દસ, પાંચ. તો લાભના પ્રમાણ ઉપરથી આપણને બોલો શું મળી ગયું? હવે કયા પ્રમાણ નું સૂત્ર? નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ પ્લસ લાભ. પહેલો ભાગીદાર બોલો કોણ? કેમ ઓ નહીં? પહેલા કયું પ્રમાણ? ઓ નું જૂનું, સોરી, બી નું જૂનું પ્રમાણ વત્તા ભાગીદાર બી નો લાભ છેદ નો ગુણાકાર ચોકડી ગુણાકાર પાંચ, પાંચ પચીસ બસો પચાસ વત્તા ચાલીસ બસો છેદમાં પછીનો ભાગીદાર સી નું પહેલા જૂનું પ્રમાણ વત્તા છેદ નો ગુણાકાર ચોકડી ગુણાકાર કરવાનો પચાસ ગુણ્યા એક અને સોળ ગુણ્યા દસ બસો દસ ના છેદમાં નવું પ્રમાણ બરાબર કેટલા આવશે? ઓગણત્રીસ. જેમ સમજાયો દાખલો, જોઈએ આગળ ઉદાહરણ નંબર પાંચ. પાંચમા ઉદાહરણ ની અંદર જોઈએ તો ભાગીદારો કયા કયા આપવામાં આવેલા છે? પી ક્યુ. આ લોકોનું પ્રમાણ એક જેમ એક જેમ પાંચ થાય, શા માટે નહીં? તો પહેલામાં પહેલો કામ શું કરવું પડે? છેદ સરખા કરવા પડે. જૂનું પ્રમાણ, પહેલો ભાગીદાર પી નું જૂનું પ્રમાણ બોલો. ક્યુ અને આર છેદ સરખા કરવા માટે આ ચાર છે ત્યાં કેટલા વડે? ત્રણ વડે. ત્રણ છે ત્યાં અને બાર છે ત્યાં, કેમ? છેદમાં બાર છે. ચલો ઉપર નો ગુણાકાર જૂનું પ્રમાણ બરાબર કયા કયા ભાગીદાર છે? પી ક્યુ આર. જોને કોણ નિવૃત્ત થાય છે? પહેલો, બીજો કે ત્રીજો? બીજો ભાગીદાર નિવૃત્ત થાય. તો નવા ભાગીદાર કોણ કોણ ગણાય? પી અને આર. સાંભળજો હવે, ક્યુ નો ભાગ, ક્યુ નિવૃત્ત થાય છે, ક્યુ નો ભાગ પી અને આર બે જેમ એક ના પ્રમાણમાં વહેંચશે. આ શું આપેલું કહેવાય? અને લાભ કહેવાય. કેટલો છે? બે જેમ એક. તો પહેલામાં પહેલું કામ, આપણે લાભના પ્રમાણ પરથી શું શોધવું પડે? લાભ બરાબર નિવૃત્ત ભાગીદાર નો નફાભાગ ગુણ્યા લાભ નું પ્રમાણ. નિવૃત્ત ભાગીદાર બોલો કોણ છે? નિવૃત્ત ભાગીદાર કોણ છે? તો પહેલા શું લખાશે? ક્યુ નો ભાગ
ગુણ્યા લાભનું પ્રમાણ. ચલો પહેલો ભાગીદાર કોણ આવશે? બીજો ભાગીદાર ક્યુ તો નિવૃત્ત થઈ જાય ને. ચલો પહેલા શું લખેલું છે? ક્યુ નો નફા. તો ક્યુ નો નફા ભાગ કેટલો થાય? ચલો એને ગુણ્યા લાભનું પ્રમાણ ને. લાભનું પ્રમાણ કેટલું? બે જેમ. તો પહેલામાં પહેલાનો ગુણાકાર અને શું મળી ગયું? લાભ મળી જાય એટલે હવે કયા પ્રમાણનું સૂત્ર? નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ પ્લસ. પહેલો ભાગીદાર બોલો, ટી નું પહેલા કયું પ્રમાણ? ટી નું જૂનું પ્રમાણ વત્તા પી નો લાભ છેદ નો ગુણાકાર 436 ગુણ્યા 3 અને 12 ગુણ્યા 8 સરવાળો 204 છેદમાં ટી ની પછી આર નો પહેલા કયો ભાગ? આર નું જૂનું પ્રમાણ વત્તા એનો લાભ છેદ નો ગુણાકાર ચોકડી ગુણાકાર 36 × 5 180 વત્તા 200 છેદમાં 432 નવું પ્રમાણ બરાબર 204 અને 228 છે. તો હવે પ્રમાણ નાનું કઈ રીતે થઈ શકશે? કેટલા વડે ભાગ ચડે? બંને ને 12 વડે ભાગી શકાય છે. બંને ને 12 વડે ભાગાકાર.